Hello students, on the behalf of GTUStudies, me and Gattubai welcome you to this video lecture for the branch Mechanical Engineering, and the topic of today's video is Application and Limitation of Hydraulic and Pneumatic Systems. આ ટોપિક છે એ મિકેનિકલમાં બે સબ્જેક્ટમાં આવે છે, એક OHP અને એક ઓટોમેશન ઇન મેન્યુફેક્ચરિંગની અંદર. લાસ્ટ વિડીયોમાં આપણે હાઇડ્રોલિક એન્ડ ન્યુમેટિક એક્ચ્યુએટર્સના પાર્ટ 1 અને પાર્ટ 2 છે એ કમ્પ્લીટ કર્યા. હવે હાઇડ્રોલિક એન્ડ ન્યુમેટિક સિસ્ટમ છે એ કઈ ટાઈપની એપ્લિકેશનમાં યુઝ થઈ શકે એઝ અ ઓટોમેટેડ અથવા ઓટોમેશન, અને એની લિમિટેશન કઈ કઈ છે એ ધ્યાનમાં રાખવી જોઈએ. તો સૌથી પહેલા એની એપ્લિકેશન સમજવી હોય. તમારે સપોઝ પોતે કોઈ ઓટોમેશન છે પ્રોવાઈડ કરવું છે તમારી મેન્યુફેક્ચરિંગ કંપનીની અંદર થ્રુ આઉટ ધી હાઇડ્રોલિક એન્ડ ન્યુમેટિક સિસ્ટમ, તો એ કઈ રીતે યુઝ કરી શકો? તો પહેલા તો શું કામ યુઝ કરવો જોઈએ, શું કામ એ વધારે પડતી એડવાન્ટેજ છે અથવા તો એ વધારે સારા રીઝન્સ છે એના? તો ફ્લુઇડ પાવર છે એ એક ટાઈપની ટેકનોલોજી છે જે પાવર જનરેટ કરી શકે, કંટ્રોલ કરી શકે અને પાવર છે એ ટ્રાન્સમિટ પણ કરી શકે. પાવર મીન્સ ફોર્સ એન્ડ ટોર્ક બંને, અને સાથે સાથે એક ડિવાઇસની મુવમેન્ટને સેકન્ડ ડિવાઇસની મુવમેન્ટમાં પણ ટ્રાન્સફર કરી શકે. ખાલી શેના યુઝથી? પ્રેશરાઇઝ ફ્લુઇડના યુઝથી. હાઇડ્રોલિક હોય તો પ્રેશરાઇઝ ઓઇલ હશે, ન્યુમેટિક હોય તો કમ્પ્રેસ્ડ એર હશે. અને આવા પાર્ટ્સના કારણે જો યુઝ કરો તો અહીંયા મિકેનિકલ પાર્ટ્સ છે એ રિડ્યુસ થઈ જાય. એટલે જે લોસીસ છે મિકેનિકલ પાર્ટ્સના કારણે એ રિડ્યુસ થઈ જાય, એટલે એફિશિયન્સી તમે વધારે ક્રિએટ કરી શકો લાઈક ધેટ, જે પાસ્કલ લોનો યુઝ કરીને આ રીતે એનર્જી ટ્રાન્સફર કરી શકે છે. તો આપણને હવે ખબર છે કે પાવર ટ્રાન્સમિટ કરવા માટે ફ્લુઇડ છે એ બહુ સારું છે, પણ કયા કયા એક્ઝેક્ટ રિયલમાં એડવાન્ટેજ માટે આપણે ફ્લુઇડનો યુઝ કરવો જોઈએ? તો પહેલો એડવાન્ટેજ છે કે ફ્લુઇડ પાવર સિસ્ટમમાં યુઝ કરવાથી મિકેનિકલ લિંકેજીસ છે ઘણા બધા એ અવોઇડ થઈ જશે, રિમૂવ થઈ જશે. જેના કારણે એ બધા લિંકેજીસ છે એ ક્યારેક બ્રેક થઈ જાય તો એફિશિયન્સી ઘટી જાય, પ્રોડક્શન ડાઉન થઈ જાય, એવું બધું બને છે. એ તમારા ક્રાઇટેરિયા છે એ બધા રિમૂવ થઈ જાય, એ બધા ડિસએડવાન્ટેજ છે એ રિમૂવ થઈ જાય. ઓટોમેશન છે એ પ્રોવાઈડ થઈ જાય, કારણ કે હાઇડ્રોલિક એન્ડ ન્યુમેટિક્સની અંદર આપણે જોયા એમ જે કમ્પોનન્ટ્સ આવે છે, ડાયરેક્શન કંટ્રોલ વાલ્વ, પ્રેશર કંટ્રોલ વાલ્વ, પછી ફ્લો કંટ્રોલ વાલ્વ, અને એની સાથે અમુક પાર્ટ્સ રાખવાથી એ આખું ઓટોમેટિક છે એ સિસ્ટમ બની જાય છે. અને પ્લસ એ રીતે કઈ ઓપરેટ કરવામાં વાંધો નથી આવતો કે જેથી કરીને હઝાર્ડસ પ્રોડ્યુસ થાય, એટલે સેફટી પણ ઘણી બધી છે. એટલે ઓટોમેશન એન્ડ સેફટી છે એ પણ તમે ઇઝીલી છે એ એપ્લાય કરી શકો છો. ફ્લુઇડ પાવર સિસ્ટમ પછી મોર ફ્લેક્સિબલ છે. તમારે એમાં જો સિસ્ટમમાં કોઈ ચેન્જ કરવું હોય તો તમે ઇઝીલી ફટાફટ છે એ ચેન્જ કરી શકો. અને આ બધા રીઝનના કારણે હવે આપણે ફ્લુઇડ પાવર સિસ્ટમ એટલે કે હાઇડ્રોલિક્સ એન્ડ ન્યુમેટિક્સનું ઓટોમેશનની અંદર એપ્લાય કરવું જોઈએ. તો કઈ ટાઈપની એપ્લિકેશનમાં છે એ એપ્લાય થઈ શકશે? તો ઇલેક્ટ્રોનિક્સ છે એ હાઇડ્રોલિક્સ સાથે મિક્સ કરવું પડશે. સીધું હાઇડ્રોલિક્સ એન્ડ ન્યુમેટિક્સ ઓટોમેશનમાં એપ્લાય નહીં થઈ શકે, કારણ કે સપોઝ સિસ્ટમ યુઝ કરો છો, પાવર જનરેટ થાય છે, પણ ઓટોમેટિક ડિસિઝન લેવાના પાવર માટે ત્યાં આપણે સેન્સર્સ રાખવા પડશે, લિમિટ સ્વિચનો યુઝ કરવો પડશે. તો આ બધા ડિવાઇસ છે એડ કરો એટલે કે ટૂંકમાં ઇલેક્ટ્રોનિક્સ પ્લસ આ મિકેનિકલ પ્રિન્સિપલનો યુઝ કરો એટલે મેકાટ્રોનિક્સ બ્રાન્ચ છે એવું કહેવાય. મેકાટ્રોનિક્સ છે એ ડેવલપ કરીને તમે ઓટોમેશન જનરેટ કરી શકો છો લાઈક ધેટ. આમાં મિકેનિકલ લિંકેજીસ છે પણ એ ઓપરેટ થશે હાઇડ્રોલિક્સ અથવા ન્યુમેટિક્સથી, અને સાથે સાથે ઇલેક્ટ્રોનિક્સનું પણ કોમ્બિનેશન છે. તો આ બધા કોમ્બિનેશનથી ફાઇનલી હાઇડ્રોલિક્સ એન્ડ ન્યુમેટિક્સની એપ્લિકેશન કઈ કઈ આવે તો એ ઓલરેડી તમે સમજેલા જ છો, છતાં આપણે રિપીટ કરી દઈએ. મશીન ટૂલ્સમાં એટલે કે હાઇડ્રોલિકલી ઓપરેટેડ સીએનસી મશીન્સ, ન્યુમેટિકલી ઓપરેટેડ ન્યુમેટિક પ્રેસીસ, હાઇડ્રોલિક પ્રેસ, હાઇડ્રોલિક શેપર, ન્યુમેટિક શેપર, એટલે કે જેટલા મશીન જે છે અત્યારે જે આપણે કન્વેન્શનલ મશીનિંગ પ્રોસેસ કરીએ છીએ, લેથ ઉપર, મિલિંગ ઉપર, શેપર ઉપર, ડ્રિલિંગ ઉપર, બરોબર, અથવા ગ્રાઇન્ડિંગ, એ બધાની અંદર જે ઓપરેટેડ છે મિકેનિઝમ છે હાઇડ્રોલિકલી અથવા ન્યુમેટિકલી એપ્લાય કરી દો એટલે એ ઓટોમેટિકલી યુઝ કરી શકશો. તો મશીન ટૂલ્સમાં તમે આ રીતે ઓટોમેશન છે એ એપ્લાય કરી શકો. મટીરિયલ હેન્ડલિંગ ઇક્વિપમેન્ટ્સ જેમ કે એલિવેટર્સ, ફોર્કલિફ્ટ્સ, ક્રેન્સ, લિફ્ટ્સ, હોઇસ્ટ, કન્વેયર, બેલ્ટ કન્વેયર્સ જે છે એ તમે યુઝ કરો તો એઝ અ મિકેનિકલ પાવર યુઝ કરો. પણ તમે કોઈ ક્રેનનો યુઝ કરો, એ ક્રેનની જે મુવમેન્ટ છે એ તમે હાઇડ્રોલિક ફોર્સના કારણે જનરેટ કરાવતા હો, ન્યુમેટિક ફોર્સના કારણે જનરેટ કરાવતા હો, તો એ જે મટીરિયલ હેન્ડલિંગ ઇક્વિપમેન્ટ્સ છે એ મિકેનિકલ એપ્લિકેશન ન થઈ ગઈ, હાઇડ્રોલિક અથવા ન્યુમેટિક ફ્લુઇડ પાવર સિસ્ટમની એપ્લિકેશન થઈ જાય. તો આ પ્રકારે તમે ઘણા બધા મટીરિયલ હેન્ડલિંગ ઇક્વિપમેન્ટમાં યુઝ કરી શકો. કન્સ્ટ્રક્શન ફિલ્ડની અંદર અર્થ મૂવિંગ મશીન્સ સચ એઝ એક્સવેટર્સ, ક્રેન્સ, ડોઝર્સ,
લોડર્સ, ડમ્પર્સ એક્સેટ્રા, જે આપણે હમણાં લાસ્ટ વિડીયોમાં પાર્ટ 2 માં એક્ચ્યુએટર્સમાં જોયું, ત્યાં ટેલિસ્કોપિક સિલિન્ડર છે એનો ક્યાં યુઝ થાય છે? ડમ્પ ટ્રક લોડમાં થાય છે, જેમાં તમે ટ્રેક્ટરની પાછળનું ટ્રેલર છે એ ઊંચું થતું જોયું હોય ઓટોમેટિકલી બાય યુઝિંગ ઓનલી વન સ્વિચ. તો એ પ્રકારે ત્યાં હાઇડ્રોલિક્સનો યુઝ કરીને એ પોસિબલ છે. તો આ પ્રકારે પણ તમે એ કન્સ્ટ્રક્શનની અંદર ઘણા બધા ડિવાઇસમાં યુઝ કરી શકો. ઓટોમોબાઈલની અંદર જેમ કે હાઇડ્રોલિક બ્રેક્સ, હાઇડ્રોલિક સ્ટીયરિંગ, હાઇડ્રોલિક સસ્પેન્શન, હાઇડ્રોલિક ક્લચ, હાઇડ્રોલિક પાવર ટ્રાન્સમિશન, પાછું પરફેક્ટ વર્ક કરાવી શકશો. તો કદાચ એવું બને કે મિકેનિકલ બ્રેક હોય તો આફ્ટર સમ ટાઈમ્સ છે એ પૂરેપૂરી કમ્પ્લીટલી પરફેક્ટલી વર્ક ન કરી શકે, એનું ઓઇલિંગ, લુબ્રિકેશન કરવું પડે છે, એને ફરીવાર થોડુંક મેન્ટેનન્સ આપીને ફિટ કરવું પડે છે. પણ હાઇડ્રોલિક બ્રેક્સ છે એ ઘણા ટાઈમ સુધી એઝ યુઝ્યુઅલ વર્ક કરી શકે છે. એટલે આવા ઘણા બધા હાઇડ્રોલિક ન્યુમેટિક પ્રિન્સિપલનો યુઝ કરીને ઓટોમોબાઈલના દરેક પાર્ટ્સની અંદર આ યુઝ કરાવી શકાય. મટીરિયલ ટેસ્ટિંગ લેબોરેટરીની અંદર જેમ કે યુનિવર્સલ ટેસ્ટિંગ મશીન એન્ડ અધર ડિસ્ટ્રક્ટિવ ટેસ્ટિંગ મશીન્સ, તમે એનડીટી, ડીટી ભણી ગયા ટેસ્ટિંગ મશીન્સ, એની અંદર તમે જે ઓપરેશન છે મીન જે ટૂલ વર્ક કરતું હોય એને તમે બાય હાઇડ્રોલિકલી ઓર ન્યુમેટિકલી વર્ક કરાવો એટલે એની અંદર હાઇડ્રોલિકની અથવા ન્યુમેટિકની એપ્લિકેશન આવી ગઈ. આ બધા છે જે ફરીવાર રિપીટ જ કરીએ છીએ એટલે ફટાફટ સમજાવું છું. એરોસ્પેસ, લેન્ડિંગ ગિયર, બ્રેક્સ, ફ્લાઇટ કંટ્રોલ્સ, કાર્ગો લોડિંગ ડોર, રડર, એલિવેટર, બરોબર. રેલવેની અંદર સેમ જે ઓટોમોબાઈલ વ્હીકલ્સમાં યુઝ થતા એ રીતે જ. મરીન ફિલ્ડની અંદર અગેઇન મેડિકલ ઇક્વિપમેન્ટ્સમાં મેડિકલ ચેર્સ, ઓપરેટિંગ ટેબલ્સ છે. તમે જો હોસ્પિટલમાં જાઓ તો જે બેડ હોય પેશન્ટ માટેના એ બેડ છે એને પણ તમે ઓપરેટ કરી શકો છો. લિફ્ટ કરાવો, આગળથી એ લિફ્ટ થઈ શકે, પાછળથી એ લિફ્ટ થઈ શકે, અલગ અલગ રીતે તમે એને ઓપરેટ કરો છો. એમાં હાઇડ્રોલિકલી, ન્યુમેરિકલી પ્રિન્સિપલ વર્ક કરતો હોય. એગ્રીકલ્ચર ઇક્વિપમેન્ટ્સ, હાર્વેસ્ટર્સ, ટ્રેક્ટર્સ, ફિલ્ડ સ્પ્રેયર્સ એક્સેટ્રા. તો ટૂંકમાં જે પણ સેક્શન છે અત્યારે રિયલ વર્લ્ડમાં એ કોઈ પણ સેક્શનની અંદર તમે હાઇડ્રોલિક એન્ડ ન્યુમેટિકનો યુઝ કરીને ઓટોમેશન ક્રિએટ કરીને તમે એની એપ્લિકેશન છે એ પ્રોવાઈડ કરી શકો. એટલે એપ્લિકેશન ઓફ હાઇડ્રોલિક એન્ડ ન્યુમેટિક્સ ઇન ઓટોમેશન એવું કરીને ક્વેશ્ચન પૂછે તો નાવ યુ કેન એક્સપ્લેન ઇન 3 to 4 માર્ક્સ. હવે એની લિમિટેશનની વાત કરીએ. લિમિટેશન શું છે? શું કામ હાઇડ્રોલિક એન્ડ ન્યુમેટિક સિસ્ટમ છે એ આપણે એપ્લાય કરવું હોય તો એ પહેલા થોડું ઘણું વિચારવું પડે. તો સૌથી પહેલા જો તમે હાઇડ્રોલિક સિસ્ટમ યુઝ કરતા હો તો ધેર આર સમ પ્રોબ્લેમ્સ રિગાર્ડિંગ ધ લીકેજ. ઓઇલ છે ઘણીવાર લીકેજ થવાની પોસિબિલિટી છે, જેના કારણે જે ફ્લોર ઉપર આપણે વર્ક કરતા હોઈએ એ સ્લીપરી ફ્લોર્સ બની જાય, એક્સિડન્ટ થવાના ચાન્સીસ વધી જશે. કારણ કે સ્લીપરી ફ્લોર્સ હોય તો જે હ્યુમન વર્કર્સ હોય, જે એમ્પ્લોઈઝ છે એ સ્લીપ થઈ શકે અને સ્લીપ થવાથી ઘણા બધા એક્સિડન્ટ્સના ચાન્સીસ વધી શકે. એટલે ખાસ ધ્યાન રાખવું પડે, જેની લિમિટેશન છે. There are chances of fire hazards because oil is the fire hazarding substance. તમે જલ્દી જ ફાયર કેચઅપ કરી લેશે એટલે ધ્યાન રાખવું પડે કે ત્યાં ટેમ્પરેચર્સ છે લિમિટેડ રહી જાય, એટલે કે ઓઇલ છે એ વધારે પડતું જ હાઈ હીટમાં ન થઈ જાય. ઓલ ધ કમ્પોનન્ટ શુડ બી ચેક બિફોર યુઝ ટુ યુટિલાઇઝ મેક્સિમમ એફિશિયન્સી. બધા કમ્પોનન્ટ પ્રોપરલી હાઇડ્રોલિકલી અથવા ન્યુમેટિકલી ને સપોર્ટ કરે છે કે નહીં ચેક કરો. એમાં કોઈ લીકેજ છે કે નહીં, પ્રોપરલી એ સ્ટ્રક્ચર સીલ સાથે ક્લોઝ સ્ટ્રક્ચર છે કે નહીં એ ચેક કર્યા પછી ઓપરેટ કરવું જોઈએ. જેની પાછળ તમારે થોડો ઘણો ટાઈમ અને પ્લસ કોસ્ટ પણ આપવી પડે, તો એ એક પ્રકારની એની લિમિટેશન છે. એન્ડ સિસ્ટમ શુડ બી પ્રોપરલી ડિઝાઇન ફોર પરફેક્ટ વર્કિંગ. જો ઓટોમેશનની વાત કરો ને તો હાઇડ્રોલિકલી અને ન્યુમેટિક સિસ્ટમ તમે જનરલી યુઝ કરતા હો ને તો ઇઝી પડે, પણ ઓટોમેશન માટે યુઝ કરતા હો તો એની પરફેક્ટ ડિઝાઇન થવી જોઈએ, એના પરફેક્ટ કેલ્ક્યુલેશન થવા જોઈએ, તો બાય ઇટ સેલ્ફ ડિસિઝન લઈને ઓટોમેટિકલી વર્ક કરી શકે. નહીતર તો તમારે એમ્પ્લોયીની જો જરૂર પડે તો એને ઓટોમેશન ના કહી શકાય. એટલે વિધાઉટ એમ્પ્લોયી તમારે એ સિસ્ટમ આખી યુઝ કરાવવાની છે તો ત્યાં પ્રોપર ડિઝાઇન થયેલી હોવી જોઈએ તો એ પરફેક્ટ વર્કિંગ કરી શકે. તો આવા ક્રાઇટેરિયાને જો તમે ધ્યાનમાં લ્યો, then after you can apply this system in automation easily. તો પછી તમે આ લિમિટેશનને દૂર કરી એવું કહેવાય. પણ આ બધી લિમિટેશન છે જેનાથી ઓટોમેશન ઘણી બધી જગ્યાએ સ્મોલ યુનિટમાં જે આ બધી માથાકૂટમાં ન પડવું હોય, કારણ કે એ યુનિટ જ સ્મોલ હોય તો પછી ત્યાં ઓટોમેશન એપ્લાય નથી થઈ શકતું, એ લિમિટેશન છે. ઓકે, તો આજે આપણે એપ્લિકેશન એન્ડ લિમિટેશન કમ્પ્લીટ કરી. હવે નેક્સ્ટ વિડીયોથી આપણે હવે સર્કિટ ડિઝાઇન ઉપર જશું કે હાઇડ્રોલિકલી અને ન્યુમેટિકલી કઈ રીતે સર્કિટ ડિઝાઇન થઈ શકે. તો આઈ હોપ તમને આ વિડીયો છે એ સમજાણો હશે. તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો એન્ડ સબસ્ક્રાઇબ કરજો GTU સ્ટડીઝ ચેનલ. થેન્ક યુ.